મારા ઘરે કદાચ મારી વસ્તી આવી હોય અને મારા ઘરની કદાચ મારી માતાની આબરૂ લૂંટણી હોય, દુનિયાનું સતનું તોડતી હોય, ના તોડતો તો હું માછી નુગરી માતા ન કહેવાય. સતનો પારખો ઠેઠથી થતા આયા છે અને પારખો તમારો પૂરો ના પાડું મારું ઉગતા ભોનની મેલડીનું મારી વહાની માતાનું વેણ છે. હું પણ મારી ગોની જગત પારખા લે અને મને ગરીબને પરવા નહીં. ખોમી સાથીએ ઘા કરી મારે તો મને કોઈ મરવાની પરવા નહીં મારી મેલડી. પણ મારા રાવળ દેવલી દીવાની અરે ચોખાશ પડે તો મારાથી રેવાતું નથી. ઘરમાં તને મઠમાં મૂવી છે ને રેવાય મારી મેલડી. પૂરું પાડી છેડછી પાડતી આવી છે. મારું નવું છે નહીં, હું હાથોની માતા છું, હું વિશ્વાસ શ્રદ્ધાવાળાનું દેરું છું. છેડથી પૂરું પાડતી આવી છું તો આ એ પૂરું પાડીશ. હવે ભાઈ દુનિયામાં કળજુગમાં હું મેલડી છું. આ મંદિરમાં કોઈ હોય ને વાટ ઘાટની ચૂડલ કરીને મને નહીં બેહારી, હું જાતો જાત રાવણના નેહડાની મેલડી છું. તો સતના ઓકડા ફિટ કરીને ગુજરાતમાં કદાચ મુને કાળું રાવણની મેલડી બેઠી છે. આવો ઇતિહાસ સતો સત ના લખું મારું મેલડીનું વેણ છે. જો ભાઈ આવું બનશે અને 100% બનશે. આ ભવાની વેળા કદાચ અત્યારે ચેવી છે ભગવાન જાણે. પણ રાતો રાત મારા દેવોના એવું ભગવાન એવું કહે છે સભાવાળો હું રાતો રાત જો બનાવવું નહીં બની નાખું. અને કોક બનાવ્યું છે અને અમને દાડો છે મેં પુરાવો આલ્યો છે તો પૂરું પાડ્યું એમાં પાડ્યો ને પાડ્યું એમાં જો આગા પાછું થહ નહીં. આવું મારા મેલડીના રોગ કે છે. લો ભાઈ વસ્તી વધારે છે, જાજી છે, તમારું દરેકનું મહેમાનનું મારું વાવે જેનું હચવાય એવું રાખવું. મારા ઘરે કદાચ મારી વસ્તી આવી હોય અને મારા ઘરની કદાચ મારી માતાની આબરૂ લૂંટણી હોય, દુનિયાનું સતનું તોડતી હોય, ના તોડતો તો હું માછી નુગરી માતા ન કહેવાય. સતનો પારખો ઠેઠથી થતા આયા છે અને પારખો તમારો પૂરો ના પાડું મારું ઉગતા ભોનની મેલડીનું મારી વહાની માતાનું વેણ છે. હું પણ મારી ગોની જગત પારખા લે અને મને ગરીબને પરવા નહીં. ખોમી સાથીએ ઘા કરી મારે તો મને કોઈ મરવાની પરવા નહીં મારી મેલડી. પણ મારા રાવળ દેવલી દીવાની અરે ચોખાશ પડે તો મારાથી રેવાતું નથી. ઘરમાં તને મઠમાં મૂવી છે ને રેવાય.